લિબર્ટી સ્કૂલમાં ઓનલાઈન ક્લાસમાં આપનું સ્વાગત છે। તો તમે જોવો છો એ પ્રમાણે ઓનલાઈન ક્લાસની અંદર આપણે ઘણા બધા ગ્રામરના ટોપિક ભણી ચૂક્યા છીએ અને ઘણા બધા ટોપિકો હજી આવશે। તો બધા ટોપિકોનો તમારે વ્યવસ્થિત અભ્યાસ કરવાનો રહેશે અને દરેક લેક્ચર દરેક પાઠ એકબીજા ભાગ ઉપર આધારિત હશે। તો એ પ્રમાણે તમારે દરેક ભાગની વ્યવસ્થિત રીતે તૈયારી કરવી પડશે। તો જો મિત્રો આપણે અગાઉના ટોપિકની અંદર લેક્ચરની અંદર આપણે જોયું તો સિમ્પલ પાસ્ટ ટેન્સ ની અંદર આપણે નેગેટિવ સેન્ટેન્સ જોયા હતા એટલે કે નકાર વાક્યો જોયા હતા। આજે આપણે પ્રશ્નાર્થ વાક્યો તરફ આપણે જવાનું છે। પ્રશ્નાર્થ વાક્યમાં તમને કીધું હતું એ પ્રમાણે અગાઉ આપણે મૂળભૂત ટોપિકની અંદર જે પાયાના ટોપિકો શીખવાડ્યા એમને તમને કીધું હતું કે પ્રશ્નાર્થમાં બે પ્રકાર પડે છે, એક ઇન્વર્ઝન ક્વેશ્ચન અને બીજા કીધા હતા આપણે WH વાળા ક્વેશ્ચન। હાલ આપણે ઇન્વર્ઝન ક્વેશ્ચન તરફ આગળ વધીશું સાદા ભૂતકાળની અંદર। તો આજનો ટોપિક છે સિમ્પલ પાસ્ટ ટેન્સ અને એની અંદર છે ઇન્વર્ઝન ક્વેશ્ચન એટલે કે ઉલટ પ્રશ્ન। ઉલટ પ્રશ્ન જેનો જવાબ તમને હા કે નામાં મળે છે એવું આપણે અગાઉ કહી ચૂક્યા છીએ, જેનો ઉત્તર આપણને ટૂંકમાં મળે છે યસ કે નો માં મળે છે। તો કેટલાય પ્રશ્નો તમે આવા બનાવી શકો, જેમ કે તમે ખાવા ખાધું, તમે ગઈકાલે અહીંયા આવ્યા હતા, તમે તમારું હોમવર્ક પૂરું કર્યું, તમે તેને મળ્યા હતા, તો આવા તમે પ્રશ્નો બોલી શકો છો। હું તમને ગઈકાલે તમારા ફાધર તમારા માટે નવી સાયકલ ખરીદી, તો આવા પ્રશ્નો તમે બોલી શકો છો। તો કેટલાય પ્રશ્નો બોલવા માટે તમારે એક વાક્ય રચના યાદ રાખવી પડે અને વાક્ય રચના પ્રમાણે તમારે એને ઇંગ્લિશમાં ફેરવવું પડે। તો વાક્ય રચના શું છે સાદા પ્રશ્નાર્થ બનાવવા માટે? તો કોઈ પણ વાક્યને પ્રશ્નાર્થ કે નેગેટિવ બનાવવા માટે સહાયકારક ક્રિયાપદની જરૂર પડે। સાદા ભૂતકાળની અંદર સહાયકારક ક્રિયાપદ કયું આવે છે મિત્રો? ડીડ આવે છે। તો ડીડ વડે તમે વાક્યને નકાર કે પ્રશ્નાર્થ બનાવી શકો છો। તો નકાર તો ગઈકાલે આપણે ડીડ નોટ વડે શીખ્યા હતા, આજે પ્રશ્નાર્થ જોઈએ। અને ડીડ નો નિયમ પણ એવો કહે છે કે વાક્યમાં જ્યારે ક્રિયાપદ ડીડ આવે સહાયકારક ક્રિયાપદ તરીકે નકારમાં કે પ્રશ્નાર્થ, ક્રિયાપદનું મૂળ રૂપ મુકાય છે। આ ખાસ યાદ રાખવાનું, ચાહે કાળ ભૂતકાળનો હોય તો પણ ક્રિયાપદ કેવું મૂકવાનું? ભૂતકાળનું માંથી તમારે એનું મૂળ રૂપ કરી નાખવાનું જોઈએ। તો સાદા ભૂતકાળ બનાવવા માટે તમારે વાક્ય રચનામાં શું યાદ રાખવાનું? વાક્યની શરૂઆતમાં ડીડ આવે, ડીડ પછી હંમેશા કર્તા આવે, કર્તા પછી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ નહીં, કારણ કે ડીડ આવી ગયું છે એટલે ક્રિયાપદનું મૂળ રૂપ। તો ડીડ, કર્તા, મૂળ રૂપ, કર્મ અને અન્ય શબ્દ એટલે પ્રશ્નાર્થ ચિહ્ન જુઓ। ડીડ, કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન। વાક્યો અહીંયા બોર્ડ પર લખેલા છે મિત્રો, તો જોઈએ આપણે વન બાય વન એક રીતે જોતા જઈએ। તો જો પહેલું વાક્ય છે ગઈકાલે તેઓ નવો પ્રયોગ કર્યો। ગઈકાલે તેઓએ નવો પ્રયોગ કર્યો। તમને ખબર છે સ્વાભાવિક એક ભૂતકાળની વાત સાહેબ બોલતા હોય એવું તમને ખબર પડતી હશે, બરાબર? તેઓ નવો પ્રયોગ કર્યો છે, તો આવું આપણે વર્તમાનમાં બોલી શકીએ છીએ। તો તેઓએ ગઈકાલે નવો પ્રયોગ કર્યો, તો જોઈએ એને આપણે એક વાક્ય રચના પ્રમાણે ગોઠવીએ। તો સૌપ્રથમ આપણે વાક્યની શરૂઆતમાં સાદો ભૂતકાળ છે એટલે તમારે ડીડ તો મૂકી જ દેવાનું, તો ડીડ। એના પછી આપણને ખબર છે કર્તા। કર્તા કોણ છે ભાઈ? તો ગઈકાલ તો અન્ય શબ્દ છે તેઓએ એટલે કે ધે, ડીડ ધે। એના પછી કર્તા આવી ગયો, એના પછી મૂળ ક્રિયાપદ। ક્રિયાપદ શું છે? ગઈકાલે તેઓએ નવો પ્રયોગ કર્યો। કરવું એટલે ડુ થાય, તો ભૂતકાળમાં ડીડ થાય, પણ આપણે ડીડ આવ્યું એટલે ડીડ નું મૂળ રૂપ શું થાય પાછું? ડુ। તો ડુ ડીડ ધે ડુ। હવે શું કરવા છે? એનું નવો પ્રયોગ। નવો એટલે ન્યુ, પ્રયોગ એટલે એક્સપેરિમેન્ટ। હવે શું રહ્યું? તો ડીડ આવી ગયું, કર્તા આવી ગયો, મૂળ ક્રિયાપદ ડુ આવી ગયું અને કર્મ છે ન્યુ, એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગ, નવો પ્રયોગ। હવે શું રહ્યું? અન્ય શબ્દોમાં ગઈકાલે, તો યસ્ટરડે। પ્રશ્નાર્થ ચિહ્ન બોલવાનું નથી, નહીં તો વાક્ય ખબર નહીં પડે। તો જોઈ શકો છો બીજું વાક્ય જોઈએ મિત્રો, ધ્યાન આપજો। અંકિતે આ નોકરી છોડી। અંકિતે આ નોકરી છોડી એટલે કે અંકિતે આ નોકરી છોડી છે એમ કહેવાનું, છોડી દીધી એમ। તો ખાલી ખબર ના પડે તો ખાલી વધારાનું શું અંકિતે નોકરી છોડી આવી રીતે બોલાય છે। તો આપણને ખબર છે શું એટલે વોટ વાળું નહીં પરંતુ ડીડ વાળું। તો ઇન્વર્ઝન ક્વેશ્ચન છે એટલે ડીડ
હવે એના પછી કર્તા કોણ છે ભાઈ? અંકિત. એના પછી મૂળ ક્રિયાપદ ક્રિયા શું છે? છોડવું. છોડવું એટલે લીવ. આમ તો લેફ્ટ થાય પણ આપણે ડીડ આવ્યું એટલે શું થઈ જશે? મૂળ રૂપ લીવ. તો ડીડ અંકિત લીવ શું કર્મ છે? તો આ નોકરી એટલે ધીસ, અને નોકરી એટલે કે જોબ. પ્રશ્નાર્થ છે. તો આ રીતે તમે વાક્ય બનાવી શકો છો. અને આનો જવાબ તમને કીધું, ઉલટ પ્રશ્નના જવાબ તમને ટૂંકમાં મળે. હા છોડી, ના નથી છોડી. યસ he left, no he did not left, leave. તો આવા જવાબો તમે બોલી શકો છો. તો જોઈએ આગળ. તમે તેને ખૂબ પ્રેમ કર્યો. તો વાક્યને ભૂતકાળ છે એટલે સીધું જ આપણે એક જ વસ્તુ યાદ રાખવાની, ડીડ પછી હંમેશા કરતા એટલે તમે એટલે કે યુ. ડીડ યુ. એના પછી ક્રિયા શું થાય છે? પ્રેમ કરો એટલે લવ. ડીડ યુ લવ. કોને કીધું છે? તેને એટલે હિમ. તો શું કીધું છે પાછું? વધારાનું છે હજી. ખૂબ એટલે વેરી મચ. તમે એને ખૂબ પ્રેમ કર્યો. તો જોઈ લો, ડીડ કરતા યુ, મૂળ ક્રિયાપદ લવ, કર્મ છે હિમ, અને અન્ય શબ્દમાં વેરી મચ. પ્રશ્નાર્થ ચિહ્ન. હા અમે કર્યો, ના અમે નથી કર્યો. યસ હા અમે કર્યો, નો ના અમે નથી કર્યો. તો આવા તમારા જવાબો શોર્ટમાં આવશે અને ઉલટ પ્રશ્ન કહેવાય. આગળ. તેણે તમને પેન આપી. પ્રશ્ન છે. અથવા તો શું ખાલી મૂકી દો તો તમને પ્રશ્નમાં ચોખવટ થશે. શું એને તમને પેન આપી? તો તેણે પહેલા તો મૂકી દીધી તેણે એટલે કી એટલે તેને. ક્રિયા છે આપી એટલે ગીવ. આમ તો ગેવ થાય પરંતુ ભૂતકાળમાંથી ક્રિયાપદનું મૂળ રૂપ શું થઈ જશે? ડીડ આવ્યું એટલે મૂળ રૂપ ગીવ. દરેકમાં આ જ રીતે. બરાબર. તો ડીડ હી ગીવ. તમને કીધું છે યુ. ડીડ હી ગીવ યુ. શું આપવાની વાત છે? અ પેન. તેને તમને પેન આપી. પ્રશ્નાર્થ છે. તો દરેકમાં એવું જ. અહીંયા આમ તો ડીડ આવે પરંતુ ડીડ આવ્યું એટલે પ્રશ્નાર્થમાં આ સહાયકારક ક્રિયાપદ છે અને આ ડીડ એટલે ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદ તરીકે છે. તો વળે પાછળનું મૂળ ક્રિયાપદ શું થઈ ગયું? ડુ. એવી રીતે દરેકમાં અહીંયા લેફ્ટ આવે પણ ડીડ આવ્યું એટલે શું થઈ ગયું? લીવ. અહીંયા લવડ આવે પણ ડીડ આવ્યું એટલે શું થઈ ગયું? ઉપરથી લવ એમ. આગળ જોઈએ નેક્સ્ટ વાક્ય. શું વાક્ય છે? તમે જવાબો આપ્યા. કોઈ પ્રશ્ન પૂછ્યા તો તમને કહી શકું તમે એના જવાબો આપ્યા હતા ભાઈ? તો તમે કહેશો યસ સર, હા અમે આપ્યા ને સાહેબ. નો we did not, હા અમે નતા આપ્યા. યસ we did, હા અમે આપ્યા હતા. નો we didn't, ના અમે નતા આપ્યા. તો જોઈએ પ્રશ્નાર્થ છે એટલા માટે સીધું જ પહેલા તો ડીડ મૂક્યા પછી તમને ખબર છે કે ભાઈ પહેલા શું આવે? કરતા કોણ છે? તમે. ડીડ યુ. શું બાળકો લખું તો ડીડ ચિલ્ડ્રન. આમાં તો કરતા ગમે તે હોય સીધું ડીડ જ આવે એટલે તમારે ડુ ડઝ જેવું વર્તમાનમાં જે આઈવીયુ જે બરાબર ડુ, હી સી બરાબર ડઝ, એકવચનમાં ડઝ, બહુવચનમાં ડુ એવું કોઈ યાદ રાખવાની ચિંતા અમારે રહેતી નથી. ડીડ બધા સાથે ડીડ, નકારમાં બધી સાથે ડીડ નોટ, અને પ્રશ્નમાં બધાના કરતાની આગળ ડીડ, અને ડુ ડઝ કે ભૂતકાળમાં ડીડ, વર્તમાનમાં ડુ ડઝ. તો ક્રિયાપદનું મૂળ રૂપ જ યાદ રાખવાનું. તો ડીડ યુ. હવે શું છે ભાઈ ક્રિયા? આપવું એટલે ગીવ. વળે પાછું ઉપરવાળું ક્રિયાપદ આવ્યું છે આ વખતે. ડીડ યુ ગીવ. શું કીધું છે? જવાબો. ડીડ યુ ગીવ આન્સર્સ. પ્રશ્નાર્થ ચિહ્ન. શું તમે જવાબો આપ્યા? યસ નો જે કોઈ. બાળકોએ ડાન્સમાં ભાગ લીધો. તો આ તો સાદું વાક્ય છે. પ્રશ્નાર્થ કરો તો બોલવામાં થોડું બદલવું પડે અથવા તો આગળ શું બોલવું પડે? બાળકોએ ડાન્સમાં ભાગ લીધો. હા લીધો, ના નથી લીધો. તો બાળકો એટલે કે ધ ચિલ્ડ્રન, પણ એ તો અકાર થઈ ગયું. પણ આપણે તો પ્રશ્નાર્થમાં બનાવવાનું છે. તો આપણે પહેલા શું મૂકીશું? ડીડ. કરતા છે બાળકો એટલે ડીડ ધ ચિલ્ડ્રન ટેક પાર્ટ. પણ આપણને ખબર છે કે ભાઈ આ તો ભૂતકાળની વાત છે તો ટેક પાર્ટ ન આવે. શું લખવું પડે? ટુક પાર્ટ. તો did the children took part, ભાગ લીધો શેમાં ભાઈ? in the dance.
ડાન્સ કોમ્પિટિશન હોય તો પાછળ લખીને ડાન્સ કોમ્પિટિશન, ડાન્સ સ્પર્ધામાં. હા, બાળકને લીધો ના, બાળકને લીધો નથી. બસ આગળ. કમલેશ વૃક્ષ ઉપર ચડ્યો. આ સાદું વાક્ય છે, અકાર વાક્ય થઈ ગયું. પ્રશ્નાર્થ લગાવી દો તો ભાવ પ્રશ્નાર્થી. કમલેશ ઝાડ ઉપર ચડ્યો. હા ચડ્યો, ના નથી ચડ્યો. પણ જેવું બોલવામાં ફેર ના રાખીએ તો વાક્ય નોર્મલ થઈ જાય, સાદું થઈ જાય. કમલેશ વૃક્ષ ઉપર ચડ્યો તો આનું વાક્ય પ્રશ્નાર્થ કાઢી નાખો તો વાક્ય કેવું બનશે? કમલેશ climbed up the tree. તો કમલેશ ઝાડ ઉપર ચડ્યો. climbed up ઝાડ ઉપર, the tree વૃક્ષ ઉપર ચડ્યો. તો આ વાક્ય કેવું થઈ ગયું? ભકાર થઈ ગયું. કર્તા ભૂતકાળનું રૂપ ક્રિયાપદ આ કર્મ. તો આ વાક્ય સાચું થઈ ગયું. પણ આપણે પ્રશ્નાર્થ કરવાનું છે. તો પ્રશ્નાર્થ આપણને ખબર છે, આપણે did મૂકવું પડે. તો did કમલેશ climbed નું શું કરવું પડે? climb up the tree. તો વાક્ય આવું બનશે, જોઈએ. did કમલેશ climb up the tree. શું કમલેશ વૃક્ષ ઉપર ચડ્યો? હા ચડ્યો, ના નથી ચડ્યો. પ્રશ્નાર્થ ચિહ્ન. જો વાક્ય રચના પ્રમાણે did કરતા કમલેશ, મૂળ ક્રિયાપદ climb up, કર્મ છે the tree. તે સાચું બોલ્યો. તે સાચું બોલ્યો સાદું વાક્ય થઈ ગયું. પ્રશ્નાર્થ બોલવું હોય તો શું તે સાચું બોલ્યો? શું લગાડો, અથવા તો પછી બોલવામાં થોડી પદ્ધતિ બદલો. તે સાચું બોલ્યો? હા તે બોલ્યો. ના તે નથી બોલ્યો. તો તે બોલ્યો છે. એટલે આપણે પહેલા મૂકી દઈએ did. તે એટલે કે he. બોલવું એટલે આમ તો સ્પોક થાય, બોલ્યો. પણ આમ તો આપણે શું કરવાનું છે? મૂળ રૂપ છે. તો આપણે મૂળ રૂપ શું થશે? did he speak? did he speak? શું? સત્ય, સાચું. the truth. પ્રશ્નાર્થ ચિહ્ન. did he speak the truth? શું તે સત્ય બોલ્યો, સાચું બોલ્યો? હા તે બોલ્યો, ના તે નથી બોલ્યો. તો આ રીતે તમે અલગ અલગ પ્રકારના વાક્યો બનાવી શકો છો મિત્રો. તો આ પ્રશ્નાર્થ વાક્યો હતા. હવે એના પછી WH આપણે WH નો આપણે આખો બધો ભેગો દરેક કાળનો એક ભેગો વિડિયો બનાવીશું. એટલે તમારે આ વધારે પેલા લેક્ચર સીધા થઈ જાય WH માટે, બરાબર? એટલે WH માટેનો જે વિડિયો છે બધા કાળનો ભેગો હશે. એટલે એ અલગથી જોઈશું આપણે છેલ્લે બધા અમુક મુખ્ય કાળ પત્યા પછી. તો આ હતા તમારા પ્રશ્નાર્થ વાક્યો મિત્રો. તો પ્રશ્નાર્થ વાક્યને તમારે યાદ રાખવા માટે શું કરવાનું? વાક્ય રચના યાદ રાખવાની. did કરતા મૂળ ક્રિયાપદ, કર્મન્ય શબ્દ, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. આટલું યાદ રાખશો એટલે તમારા સાદા ભૂતકાળની અંદર પ્રશ્નાર્થ વાક્યો તમને યાદ રહી જશે, બરાબર? અને એક લેક્ચર બીજા લેક્ચર ઉપર આધારિત, બીજું ત્રીજા ઉપર, આમ દરેક એક વસ્તુ ઉપર આધારિત છે. વાક્ય રચના જેટલી યાદ રહેશે, જેટલા ક્રિયાપદો તમારી પાસે વધારે હશે, એટલું શબ્દ ભંડોળ વધારે હશે, એટલી તમને વધારે મજા આવશે મિત્રો. તો આ લેક્ચરને વ્યવસ્થિત રીતે નિહાળજો. આપણે આવતીકાલે નવા લેક્ચર સાથે ફરી મળીશું.